વિસાવદર તાલુકાના સરસઈ ગામે 45 વર્ષના યુવકે 6 વર્ષના બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા વિસાવદર પંથકમાં હાહાકાર। વિસાવદર તાલુકાના સરસઈ ગામે રહેતા મનોજભાઈ મગનભાઈ બોરડ ધંધો ખેતીવાળા સરસઈ ગામે તેના પરિવાર સાથે રહે છે અને ખેતી કામ કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે। તેઓની સંતાનમાં એક 6 વર્ષનો દીકરો છે, જે એકાદ મહિના પહેલા પોતાના ઘરની બહાર રમતો હતો। રમીને પાછો ઘરે આવ્યો ત્યારે તેણે તેના પપ્પાને કહેલ કે પાછળના ગુપ્ત ભાગે બળતરા થાય છે, તેથી તેમણે તેના દીકરાને કંઈ પૂછપરછ કરેલ નહીં અને એવું માની લીધેલ કે છોકરો નાનો છે એટલે ગમે તે જગ્યાએ બેસતો હોય એટલે દુખાવો થતો હોય એવું માનીને તેઓ ડૉક્ટર પાસે પણ ગયા ન હતા, પરંતુ છોકરાને અવારનવાર પાછળના ગુપ્ત ભાગે દુખાવો થવાની ફરિયાદ કરતા તેના પપ્પા મનોજભાઈએ તેને પાસે બેસાડીને પૂછતા તેણે પપ્પાને જણાવેલ કે મને જયંતિ બાપા ઘડિયા સરસઈવાળા તેના મોબાઈલમાં મને બપોરના સમયે ખરાબ ફિલ્મ બતાવતા અને તેઓ મારી સાથે કરતા, તે બાબતની જાણ મારા દીકરાએ કરેલ। આવું તો મારી સાથે અવારનવાર કૃત્ય કરેલ હોય, તેથી હું મારા દીકરાને લઈને વિસાવદર પોલીસ સ્ટેશને ગયેલ અને મેં ફરિયાદ લખાવવા વિસાવદર પોલીસ દ્વારા મારા દીકરાને રાજકોટ મેડિકલ તપાસ માટે મોકલી આપેલ છે અને આરોપી જયંતિભાઈ ઘડિયા સામે વિસાવદર પોલીસ દ્વારા કલમ 377 અને પોક્સો એક્ટ કલમ હેઠળ ગુનો નોંધીને આરોપીને હાલમાં પોલીસ સકંજામાં લઈને તેનો કોરોના રિપોર્ટ કઢાવીને વિધિવત ધરપકડ કરવામાં આવશે। આગળની તપાસ વિસાવદરના પીઆઈ NR પટેલ ચલાવી રહ્યા છે।